नमस्कार विद्यार्थी मित्रों, हूँ दीपक गोंडलिया, दया पटेल्स ई लर्निंग जोन में तमारो हार्दिक स्वागत करूँ छूँ। विद्यार्थी मित्रों, आपणे प्रत्यावर्ती प्रवाहनी अंदर उदाहरणना दाखला जोई रह्या था। आजे एमां उदाहरण नंबर 7.6 एनी चर्चा करीशुं। उदाहरण नंबर 7.6 नी अंदर वोल्टेज वी बराबर 220 वोल्ट, आवृत्ति एफ बराबर 50 हर्ट्ज अने आ एसी स्त्रोत साथे 200 ओमनो अवरोध जोड़वामां आवेल छे। तो बाजू में लखी नाखी अवरोध आर बराबर 200 ओम अने 15 माइक्रोफेराडी ना कैपेसिटर ने श्रेणी में जोड़ेल छे। तो सी बराबर 15 माइक्रोफेराडे। तो परिपथ में प्रवाह गणो, फर्स्ट क्वेश्चन आई शोधवानो छे, बराबर। अने बीजा क्वेश्चन में कीधु के अवरोधक अने कैपेसिटर ना बे छेड़ा वच्चे आरएमएस वोल्टेज शोधवानो छे। आरएमएस वोल्टेज केटलो मळे छे बे छेड़ा माटे शोधवानो छे। शुं आ वोल्टेजनो बेजिक सरवाळो स्त्रोतना वोल्टेज करता वधु छे के नहीं? स्त्रोतनो वोल्टेज 220 छे, अलग अलग सरवाळो करीने चेक करीशुं। तो सौ प्रथम प्रवाह शोधवा माटे मारे जरूर शेनी छे? तो आपणे अहीं दर्शावी शकीए कि आपणे जरूर अहीं मात्र ने मात्र से नहीं आवशे तो अवरोधनी, कारण के वोल्टेज आपी दीधो छे। चलो तो जेड शोधीए। इम्पीडन्स जेड बराबर वर्गमूळ में आर स्क्वेर प्लस 1/ ओमेगा सी नो वर्ग, कारण के कैपेसिटर छे बे घटकों छे, तो बे घटकों माटे आपणे लखी शकीए आर स्क्वेर वत्ता 1/ ओमेगा सी नो वर्ग। चलो आर की किंमत 50 छे, ओमेगा सी शोधवानो छे, तो एक काम करे अहीं आपणे ओमेगा सी की किंमत मूकी ज दईए। ओमेगा सी, ओमेगा एटले के 2πf इंटू सी, 2×3.14 एफ 50 अने सी, सी एटले के 15 माइक्रो फेराडे, 15×10⁻⁶। क्लियर? तो आ समग्र वस्तु जे छे एनी किंमत आपणे अहीं मूकी दईए। तो जेडनी किंमत कंईक आवी आवशे, जेड बराबर वर्गमूळमां आरनो वर्ग अवरोधनो वर्ग एटले 200 स्क्वेर प्लस आखा पदनो वर्ग, तो 1/2×3.14×50×15×10⁻⁶ એનો હોલ સ્ક્વેર। તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ શકીએ કે અહીંયા ગણતરી કરતા જેડની કિંમત કંઈક આવી મળશે, 200 નો વર્ગ 40,000 પ્લસ અહીંયા 10⁻⁶ 0 0 કેન્સલ કરશો એટલે 10⁻ ઉપર લઈ જશો તો 4 વધશે, 4 નો વર્ગ કરશો એટલે 8 વધશે, કારણ કે 50×2 100, 3.14 એનો સ્ક્વેર કરવામાં આવશે। તો એ જવાબ માટે તમે લખી શકો 3.14 વધશે અને સાથે 15 વધશે એનો વર્ગ કરી નાખો, આ બંનેનો ગુણાકાર 100 મળ્યો, આ બંનેનો ગુણાકાર 100 મળ્યો, 100×10⁻⁶ એટલે 10⁻⁴, 10⁻⁴ ને અંશમાં લઈ જાઓ તો જવાબ આટલો આવશે। તો ઝેડ બરાબર આપણે લખી શકીએ છીએ 40,000 × 10⁸, તો એ આખો જ ભાગાકાર કરશો કેલ સીધી 45,077 જવાબ આવશે, સમગ્ર સરવાળો કરતા જવાબ આવશે 85,087, વર્ગમૂળ કાઢો તો જવાબ આવશે 291.67 ઓમ। કેટલો આવશે? 291.67। ચલો આ ઝેડ મળ્યો, આપણે ઝેડ નથી શોધવાનો, શોધવાનો છે પ્રવાહ આઈ। તો અહીંયા લખી શકાય કે પ્રવાહ આઈ બરાબર વીના છેદમાં ઝેડ, વી બરાબર લખી નાખીએ 220, ઝેડની કિંમત લખી નાખીએ 291.67, તો એક કરતાં ઓછો જવાબ મળશે કારણ કે છેદ વધારે છે। તો 0.7542 એમ્પિયર, અને એને રાઉન્ડ ઓફ કરીને તમે લખી શકો 0.75, તો આ તમારો જવાબ મળે છે। ચલો આગળ માટે ચર્ચા કરીએ એના સેકન્ડ પાર્ટ માટે, એ પાર્ટ પતી ગયો, બી પાર્ટ માટે ચર્ચા કરીએ। તમને બીમાં કીધું કે સ્વતંત્ર વોલ્ટેજ શોધવાનો છે અવરોધમાંથી અને
कैपेसिटर मान ली, तो कैपेसिटर नो वोल्टेज वी आर बराबर आई इंटू आर, आई बराबर 0.7542 एंड आर 200, तो गुणाकार करशो तो जवाब कई मैं 150.84 वोल्ट। ले एप्रोक्सिमेट आने लखी नाखो 150.8 वोल्ट। चलो हवे एज रीते कैपेसिटर माटे शोधी नाखीए, तो कैपेसिटर माटे जे किंमत मळशे तमने, कैपेसिटर नी किंमत जोईए, कैपेसिटर नो वोल्टेज वीसी, वीसी इज इक्वल टू आई इंटू एक्ससी, आईसी नो वोल्टेज आई इंटू एक्ससी, એટલે કેપેસિટરના વોલ્ટેજનું સૂત્ર લખીએ, તો કેપેસિટરમાંથી પ્રવાહ બંને શ્રેણીમાં છે, સરખો જ જશે 0.7542, અને એક્સીની કિંમત તમને ખબર છે 2πf(c), 0.7542 2×3.14×50, અને સીની કિંમત છે 15×10⁻⁶, તો સમગ્ર ગણતરી કરતાં બાળકો જે જવાબ મળશે એ 360.07 મળશે, અને બંનેના વોલ્ટેજનો સરવાળો કરો તો વી આર પ્લસ વીસી ઇઝ ઇક્વલ ટુ લખી શકો છો તમે 150.8 + 160.07, અને ટોટલ જવાબ મળશે 310.87, જે સ્ત્રોતના વોલ્ટેજ કરતાં વધારે મળે છે। તો આના પરથી એવું કહી શકાય કે શ્રેણી જોડાણ છે એટલે વોલ્ટેજનો સરવાળો કરી શકો નહીં, કેમ? કારણ કે અહીંયા બંને વોલ્ટેજ કંઈક ખૂણા સ્વરૂપે જોડાયેલા હોય છે, એટલે કે એમનો સદિશ સરવાળો થાય તો પરિણામી વોલ્ટેજ વી બરાબર વી આર સદિશ વત્તા વીસી સદિશ, અને બંને 90 ડિગ્રીના એંગલ પર હોય છે, તો આપણે લખી શકીએ 150.8² પ્લસ 160.07² બેનો સરવાળો કરીને વર્ગમૂળ કાઢશો તો આ જવાબ લગભગ તમને 219.9 વોલ્ટ, એટલે કે લગભગ 220 વોલ્ટને સમતુલ્ય મળે છે, અને જે તમારા આપેલા વોલ્ટેજ સાથે સંગત છે। એટલે આપ કહી શકાય કે સ્ત્રોતનો વોલ્ટેજ કઈ રીતે ડિસ્ટ્રીબ્યુટ થાય છે એ ક્લિયરલી આપણે અહીંયા સમજી શકીએ છીએ। ચલો આગળ 7.7 નંબરના ક્વેશ્ચનની ચર્ચા કરીએ। ઉદાહરણને માં એ પાર્ટ એવું કીધું છે, વિદ્યુત પાવરના સ્થાનાંતર માટે ઉપયોગમાં લેવાતા પરિપથ માટે જો પાવર ફેક્ટર એટલે કે કોસ ફાઈ નાનો હોય તો પાવર વ્યય મોટો સૂચવે છે, પાવર વ્યય વધુ હોય છે, આવું તમારે સાબિત કરવાનું છે। તો પહેલા તો આપણે આખું સરેરાશ પાવરનું સૂત્ર લખીએ, પી સરેરાશ ઇઝ ઇક્વલ ટુ IRMS VRMS કોસ ફાઈ, બરાબર। હવે અહીંયા જોઈએ કે કોસ ફાઈ જો નાનો હોય તો આપણે પાવરને એ મુજબ મોકલવો, એમ કારણ કે પાવરનું મૂલ્ય તો સરેરાશ રાખવું જ પડશે, એમ કહી શકાય કે કોસ ફાઈ નાનું તો પાવર જાળવી રાખવા માટે IRMS વધારવો પડે, સિમ્પલ એનું રીઝન કહું તમને, સમજો અહીંયા આ કોસ ફાઈ ની કિંમત છે, આ કોસ ફાઈ ઘટાડો પાવરને એટલો જ રાખવાનો છે, તો એ કેસમાં મારે IRMS ની કિંમત વધારવી પડશે તો જ મેન્ટેન થાય। ચલો હું IRMS વધારું છું તો પાવર વ્યયનું સમીકરણ લખી દે, પી બરાબર પાવર વ્યય, એનું સૂત્ર છે I² R અથવા તો IRMS I² IRMS² R થાય, તો હું અહીંયા Iમાં વધારો કરું તો પાવર વ્યય જે છે પી એ વધવાનું છે, તો મતલબ કે કોસ ડેલ્ટા જે છે તો કોસ ફાઈ પાવર ફેક્ટર જેટલો નાનો હોય એ પ્રમાણે એનો પાવર વ્યય વધે છે, આ ફર્સ્ટ પાર્ટ। ચલો બીજા પાર્ટની ચર્ચા કરીએ,
सेकेंड पार्ट में कीधु कि परिपथ में योग्य कैपेसिटर वाला कैपेसिटन्स नो उपयोग करी अने घणीवार पावर फेक्टर में सुधारो करी शकाय छे। मतलब के कैपेसिटन्स ना मूल्य में फेरफार करवाथी पावर फेक्टर ना मूल्य में सुधारो करी शकाय छे। सी ना मूल्य में फेरफार करी कोस फाई बदली शकाय छे। तो समझो कि कैपेसिटन्स माटे कई रीते आधारित छे, तो एना माटे तो पहला पावर फेक्टर ना सूत्र नी ज जरूर पड़े। तो कोस फाई बराबर वास्तविक घटक छेद मां टोटल इम्पीडन्स मोड जेड, अथवा तो खाली जेड को तो पण चाले, तो आर ना छेद मां जेड लखी शकाय, बराबर। હવે અહીંયા કહેવાય કે ઝેડનું જે મૂલ્ય છે એ કોના ઉપર આધારિત છે, તો ઝેડનું મૂલ્ય જે છે એ કેપેસિટર ઉપર આધારિત છે। તો ઝેડ ઇઝ ઇક્વલ ટુ વર્ગમૂળમાં આર સ્ક્વેર પ્લસ એક્સી માઇનસ એક્સેલ નો હોલ સ્ક્વેર। જો હું એમ કહું કેપેસિટન્સના મૂલ્યને એક્સી અને એક્સેલને એવી રીતે ગોઠવું કે જેના મૂલ્ય સરખા થાય, તો ઝેડની કિંમત તમે લખી શકો આર થાય, અને ઝેડની કિંમત આર થાય તો કોસ ફાઈ બરાબર આર બાય આર, મતલબ વન થશે, એટલે પાવર ફેક્ટર મોટો થશે। અને આ મોટા પાવર ફેક્ટર માટે આપણે વાતચીત કરી શકીએ કે અહીં આપણે જે કિંમત છે પાવર ફેક્ટરનું મૂલ્ય મોટું મળે એટલે પાવર વ્યય ઘટાડી શકાય છે। બસ આ જ કારણ છે કે પાવર વ્યય આપણે ઘટાડી શકીએ છીએ। नेक्स्ट क्वेश्चन 7.8। चलो 7.8 ની અંદર આપણે ચર્ચા કરી, એમાં લખ્યું છે કે 283 વોલ્ટ ના મહત્તમ મૂલ્ય, તો V મેક્સિમમ લખી નાખો, Vm બરાબર 283 વોલ્ટ, અને 50 હર્ટ્ઝ ની આવૃત્તિ છે તો આવૃત્તિ F બરાબર લખી નાખો 50 હર્ટ્ઝ। સાઇન પ્રકારનો વોલ્ટેજ LCR શ્રેણી પરિપથ માટે લાગુ પાડેલો છે। साइन प्रकार नो वोल्टेज छे एटले वी बराबर वीएम साइन ओमेगा टी प्रमाणे बदलातो छे, ज्यां अवरोध आर बराबर तमने आपी दीधो छे 3 ओम, एल बराबर आपेल छे 25.48 मिली हेनरी, एटले के लखी शकाय 25.48 × 10⁻³ हेनरी। कैपेसिटन्स सी बराबर लखी शकाय 796 माइक्रोफेराडे, એટલે કે 10⁻⁶ ફેરાડે। તો પરિપથનો ઇમ્પિડન્સ પહેલા તો શોધવાનો છે, ઇમ્પિડન્સ માટે ઓમેગા એલ અને 1/ωc ની જરૂર આપણે પડે છે। તો એક કામ કરીએ, તો પહેલા તો અહીંયા એક્સી લખી નાખો, એક્સી ઇઝ ઇક્વલ ટુ 1/ωc 1/2πf, ઓમેગાની કિંમત 2πfc કિંમત મૂકી દો, તો જવાબ તમને કઈક આવી રીતે મળશે 2 × 3.14 × f50 અને × c 796 × 10⁻⁶। સમગ્ર ગણતરી કરો, સમગ્ર ગણતરી કરશો તો 1 ω c ની કિંમત તમને મળશે લગભગ 4, કારણ કે ગણતરી કરતા તમે જોઈ શકો 10⁶ ઉપર થશે, નીચે 25,000 સમથિંગ જવાબ આવી જશે, 2,50,000। ચલો હવે XL શોધી નાખીએ, XL બરાબર ઓમેગા L અને ઓમેગા L બરાબર 2πfL, 2 × 3.14, F ની કિંમત તમે જોઈ શકો છો કે 50 હર્ટ્ઝ આપેલી છે અને L ની કિંમત તમારી પાસે અહીંયા છે 25.48 × 10⁻³, આ કિંમત તમને આપી દીધેલી છે। ઓકે, આની ગણતરી કરશો તો XL ની કિંમત જે છે એ લગભગ કમ્પ્લીટલી સોલ્યુશન સાથે 8 ઓમ જેટલી મળે છે। ઓકે, આપણે હવે નેક્સ્ટ ક્વેશ્ચનમાં જોઈ લઈએ, મોડ ઝેડ શોધવાનો છે। ચલો મોડ ઝેડની કિંમત લખી શકાય વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એક્સી માઇનસ એક્સેલ નો હોલ સ્ક્વેર, આર આપી દીધો છે 3 નો વર્ગ પ્લસ 4 − 8 નો વર્ગ, બંનેની કિંમત આપી દીધી 3 નો વર્ગ 9, 4 માંથી 8 જાય તો −4 − 4 નો વર્ગ 16 16 નું વર્ગમૂળ 16 ને 25 25 નું વર્ગમૂળ 5, એટલે મોડ ઝેડ બરાબર 5 ઓમ મળશે। ચલો ફર્સ્ટ પાર્ટ ખતમ, હવે સેકન્ડ ક્વેશ્ચનની ચર્ચા કરીએ।
સ્ત્રોત વોલ્ટેજ અને પ્રવાહ વોલ્ટેજ વચ્ચેનો કડા તફાવત શોધવાનો છે. તો કડા તફાવત શોધવા માટે બે સૂત્ર છે, પાવર ફેક્ટરનું પણ સૂત્ર લખી શકાય અને સેકન્ડ સૂત્ર જે છે ટેન વાળું. તો ટેન ફાઈ બરાબર વાસ્તવિકના છેદમાં કાલ્પનિક, તો વાસ્તવિકના છેદમાં કાલ્પનિક એટલે XC માઇનસ XL ડિવાઈડ બાય R. કાલ્પનિકના છેદમાં વાસ્તવિક XC માઇનસ XL ડિવાઈડ બાય R. તો આ સમીકરણ વાપરવાનું છે. તો XC ની કિંમત 4 છે, આ માઇનસ 8 અને આ છેદમાં 3. તો ટેન ફાઈ બરાબર માઇનસ 4/3. તો ફાઈ બરાબર ટેન ઇન્વર્સ માઇનસ 4/3 માઇનસ 4 માઇનસ 12 આવશે. ટેન ઇન્વર્સ 4/3 એટલે 1.33 અને 1.33 એટલે લગભગ 53 જેટલો ખૂણો આવશે. તો ફાઈ બરાબર માઇનસ 53 ડિગ્રી. તો માઇનસ 53 ડિગ્રીનો મતલબ કે કેપેસિટર કરતાં ઇન્ડક્ટર આગળ છે, અને ઇન્ડક્ટર આગળ હોય તો વોલ્ટેજ આગળ અને પ્રવાહ પાછળ. તો હું અહીંયા એક સ્ટેટમેન્ટમાં લખી શકું છું કે અહીં પ્રવાહ કરતા વોલ્ટેજ 53 ડિગ્રી જેટલો આગળ છે. પ્રવાહ કરતા વોલ્ટેજ જે છે એ કેટલો આવશે? 53 ડિગ્રી જેટલો આગળ છે. ચલો એમાં નેક્સ્ટ પાર્ટની ચર્ચા કરીએ. નેક્સ્ટ પાર્ટની અંદર તમને કીધું છે કે પરિપથમાં વ્યય થતો પાવર શોધવાનો છે. થર્ડ પોર્શન, વ્યય થતો પાવર. ચલો વ્યય થતા પાવર માટે આપણી પાસે સમીકરણ છે કે પી વ્યય ઇઝ ઇક્વલ ટુ IRMS સ્ક્વેર ઇન્ટુ R. મહત્તમ પ્રવાહ શરૂઆતમાં જ તમને આપી દીધો છે, મહત્તમ વોલ્ટેજ આપ્યો છે, પ્રવાહ શોધવાનો થશે. ચલો તો પ્રવાહ શોધવા માટે વોલ્ટેજ ઉપરથી પ્રવાહ ઉપરથી વોલ્ટેજનું સૂત્ર લખી શકાય, વીએમ ના છેદમાં ઝેડ એનો હોલ સ્ક્વેર ઇન્ટુ આર છેદમાં 2. તો જવાબમાં લખી શકાય વીએમ સ્ક્વેર બાય ઝેડ સ્ક્વેર ઇન્ટુ આર છેદમાં 2. આ સમીકરણ થશે. વીએમ 283 નો વર્ગ ગુણ્યા આર 3, ઝેડ સ્ક્વેર, ઝેડ એટલે 5 નો વર્ગ 25 ગુણ્યા 2 બરાબર. તો સમગ્ર ગણતરી કરી નાખશો એટલે જવાબ તમને જે મળશે 283 નો વર્ગ ગુણ્યા 3 25 ભાગ્યા 2, તો આ આન્સર આવશે 4800 વોટ. પાવર જે છે હંમેશા સેમાં પાસે વોટમાં. અને લાસ્ટ ક્વેશ્ચન છે ડી, એમના તમને કીધું છે કે પાવર ફેક્ટર શોધવાનો છે, કોસ ફાઈ શોધવાનો છે. તો કોસ ફાઈ ઇઝ ઇક્વલ ટુ આરના છેદમાં ઝેડ, આરના છેદમાં ઝેડ લખી દો, આર આપી દીધો છે 3 અને ઝેડ આપ્યો છે 5, તો 3/5. અને આપણે અહીંયા કિંમત લખી દો, ફાઈ ઇઝ ઇક્વલ ટુ કોસ ઇન્વર્સ 3/5. અને 3/5 સેમ તમારી જે કિંમત મળશે અહીંયા 0.6, અને આગળ પણ જોયું તો ફાઈની કિંમત સેમ 53 મળતી હતી એ તમે દર્શાવી શકો છો. બરાબર, કંઈ ખોટું નથી, આપણે આગળ બી શોધેલું છે. ડાયરેક્ટ કિંમત મૂકશો 53ની તો પણ આ જવાબ મળશે. આગળ જોઈએ 7.9. 283 વોલ્ટના મહત્તમ મૂલ્ય એટલે ફરીથી એ જ કિંમત આપેલી છે, વીએમ બરાબર 283. 50 હર્ટ્ઝ આવૃત્તિ વાળો, તો એફ બરાબર 50 હર્ટ્ઝ
साइन प्रकारनो वोल्टेज एलसीआर श्रेणी परिपथने लागू पाडेल छे, ज्यां आर बराबर 6 ओम, एल बराबर 50.96 मिली हेनरी एटले 10⁻³ हेनरी, कैपेसिटन्स सी बराबर 398 माइक्रो फेराडे एटले के 10⁻⁶ फेराडे। धारो के स्त्रोतनी आवृत्ति बदली शकाय छे, मतलब के आवृत्ति तमे चेन्ज करी शको छो, तो अनुनादनी स्थितिए स्त्रोतनी आवृत्ति केटली हशे ए शोधवानी छे। अनुनाद ज्यारे थाय त्यारे स्त्रोतनी आवृत्ति एटले के ओमेगा जीरो फर्स्ट क्वेश्चन में शोधवानो छे। चलो ओमेगा जीरो उपरथी आपणे शोधी लईशुं અને અનુનાદ સમય આવૃત્તિ સ્ત્રોતની કેટલી હોય, તો તમને યાદ છે કે ઓમેગા ઝીરો અનુનાદ માટે 1/√LC કિંમત લખી નાખો, તો 1√LC ની કિંમત L અને C બંને આપી દીધું છે તમને અહીંયા, 50.96 × 10⁻³ × 398 × 10⁻⁶। હવે અહીંયા જો टोटल माइनस 9 થાય, एक पॉइंट कापी नाखशो एटले 10⁸ दर्शाई दो, 50 माथी एक पॉइंट शिफ्ट करी दो, 5.096, तो ये बेनो गुणाकार करशो तो ये गुणाकार तमने मळशे 398 × 5, एटले अप्रोक्सिमेटली 4 × 5 एटले 2000 नी आजूबाजू, एटले परफेक्ट गणतरी साथे 2028.2 × 10⁻⁸, माइनस 8 अंश में ली जाओ प्लस थी जाए, यू वर्गमूल निकल से 10⁴ छेद में आ संख्या वर्गमूल एट 45, गणतरी करशो ए लगभग तमारो जे जवाब मळशे 222.1 रेडियन प्रति सेकेंड समथिंग मळशे। आ ओमेगा झीरो मळ्युं, मारे आवृत्ति जुए खाली, तो एफ झीरो इज इक्वल टू ओमेगा ना छेद में 2π। जो समझावू तमने के ओमेगा इज इक्वल टू 2πf थाय खबर छे, f ने सूत्र नो करता करो तो ओमेगा ना छेद में 2π वडे तमे दर्शावी शको छो, तो f0 इज इक्वल टू ओमेगा 0 ना छेद में 2π, ओमेगा 0 ना छेद में 2π। चलो मुकी दो किंमत, ओमेगा 0 ની કિંમત 222.1 છેદ માં 2 ગુણ્યા 3.14, તો જવાબ આવશે 35.36 અને એકમ આવશે આવૃત્તિનો હર્ટ્ઝ, આવૃત્તિનો જે એકમ છે શું આવશે હર્ટ્ઝ। ઓકે, એના પછીનો સેકન્ડ ક્વેશ્ચન તમને કીધું છે કે અનુનાદની સ્થિતિએ ઇમ્પિડન્સ પ્રવાહ અને વ્યય થતા પાવરની ગણતરી કરવાની છે। ચલો પહેલા તો ઇમ્પિડન્સ શોધો, અનુનાદ સમયે, અનુનાદ સમયે શું થાય તમને આગળ મેં કીધેલું કે જ્યારે પણ અનુનાદ થતો હશે ત્યારે કેપેસિટીવ રિએક્ટન્સ અને ઇન્ડક્ટિવ રિએક્ટન્સ બંને સરખા થઈ જશે, XC ઇઝ ઇક્વલ ટુ XL, XC ઇઝ ઇક્વલ ટુ XL, આ બંને સમાન થઈ શકે છે। તો આપણે આ પરિસ્થિતિમાં લખી નાખો તો Z ઇઝ ઇક્વલ ટુ વર્ગમૂળની અંદર R² + XC માઇનસ ઓમે XL માઇનસ XL એનો વર્ગ, આ બે સરખા જ, એટલે ઝેડ બરાબર R² વર્ગ અને એનું વર્ગ મૂલ્ય ઝેડ બરાબર R થશે, એટલે જેટલો અવરોધ છે એટલો જ ઇમ્પિડન્સ થશે, અને અવરોધ તમને 6 ઓહ્મ આપી દીધો છે। ચલો તો ઇમ્પિડન્સ મળી ગયો ફર્સ્ટ ક્વેશ્ચનની અંદર, પ્રવાહ શોધવાનો છે, તો સિમ્પલ મેથડ પ્રવાહ શોધવા માટે, તો પ્રવાહ માટે તમને બધાને ખબર છે કે IM ઇઝ ઇક્વલ ટુ VM ના છેદમાં Z, VM બરાબર તમને આપી દીધો છે 283 અને Z મળે છે 6, Z ની જે કિંમત મળે છે એ 6, તો આ તમને જે જવાબ મળશે 283/6 એ મેક્સિમમ મળે। જો IRMS શોધવું હોય તમારે તો IRMS બરાબર IM ના છેદમાં √2, તો 283/6 × √2 1.41 અને ગુણ્યા 6, તો 14 × 6 અને 283 નો ભાગાકાર કરશો એટલે લગભગ તમને જવાબ 66.7 એમ્પિયર જેટલો મળશે। ચલો એની અંદર થર્ડ પાર્ટ, થર્ડ પાર્ટની અંદર તમને એવું કીધેલું છે અનુનાદની સ્થિતિએ ઇમ્પિડન્સ પ્રવાહ અને વ્યય, પ્રવાહ આવી ગયો, ઇમ્પિડન્સ મળી ગયો અને પાવર વ્યયની ગણતરી શોધવાની છે। ચલો પાવર વ્યય શોધી નાખીએ અહીંયા,
पावर व्यय। तो बाळको पावर व्यय शोधवा माटे आपणी पासे सूत्र छे के पी बराबर आई आर एम एस नो स्क्वेर इंटू आर। आई आर एम एस मळी गयुं 66.7 नो वर्ग अने अवरोध आर बराबर 6। अवरोध आर बराबर 6, जो आर 6 किंमत लखेली छे मैं एटला माटे 6 बराबर। जो किंमत में कई आगू पाछू हो तो तमे तमारी रीते चेन्ज करी लेजो बराबर। चलो छ प्रमाणे गणतरी करशो तो आमा जवाब में पण चेन्ज आवशे, आई थिंक अहींया पण चेन्ज आवशे आ पार्ट में। अने अहींया गणतरी करीने जे पण जवाब आवे तमे कमेंट सेक्शन में जईने गणतरी साथे मने जवाब दर्शावशो तो आइडिया आवशे बराबर। चलो एना पछी नेक्स्ट क्वेश्चन नी चर्चा करी। 7.10, चलो 7.10 मां थियोरेटिकल कॉन्सेप्ट बेस पर छे। अहींया एवुं कीधुं छे कि कोई एरपोर्ट पर सुरक्षाना कारणोसर मेटल डिटेक्टर ना दरवाजा मांथी एक व्यक्ति पसार थाय छे तो ते अथवा तो तेणी पासे कोई धातुनी बनेली कोई वस्तु होय तो मेटल डिटेक्टर ध्वनि उत्सर्जित करे। तमने खबर छे कि घणी वखत तमे मॉलमां जाओ मेटल डिटेक्टर ज्यां डिटेक्ट करतो हशे त्यां अवाज આવતો હશે, સાયરન વાગતું હશે, ટું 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 આવી ટાઈપનો કોઈ અવાજ તમને સંભળાતો હશે। તો આ ડિટેક્ટર જે છે કયા સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે એ તમારે સમજાવવાનું છે બરાબર। તો પહેલા તો સિમ્પલ વિચાર કરો કે મેટલ ડિટેક્ટરમાં તમે મેટલમાંથી કોઈક રેડિયેશન આવતું હોય અથવા તો કોઈ વસ્તુ પોસિબલ હોય તો જ તમને ધ્વનિ સંભળાતો હશે। चलो तो आ समझिए सीम्पल वस्तु, तमने थियोरेटिकल फंडा छे એટલે थियोरेटिकल फंडा ना ऊपर मानी लो कि आ मेटल डिटेक्टर नो दरवाजो छे जे मैं मॉल माथी जाऊ छु त्यार। હવે ધારો કે તમારી પાસે કોઈ મેટાલિક વસ્તુ છે, હવે આખું જે છે ને એ ગૂંચળું હશે। માની લો કે અહીંયાથી આખું એક આવું ધારી લઈએ કે આ ગૂંચળું છે અને ગૂંચળાના કારણે અહીંયા ચુંબકીય ક્ષેત્રનું નિર્માણ થતું હશે। હવે ચુંબકીય ક્ષેત્રનું નિર્માણ થતું હોય ને તમારી પાસે કોઈ ચાવી છે અથવા તો કોઇન્સ છે, સિક્કાઓ છે, આ બધી વસ્તુ હશે તો તમે જ્યારે આમાંથી પસાર થાઓ છો તો પસાર થાઓ ત્યારે મેટાલિક વસ્તુ જ્યારે ચુંબકીય ક્ષેત્રમાંથી પાસ થાય તો પ્રવાહ પ્રેરિત થાય છે। હવે આ જે પ્રવાહ પ્રેરિત થાય છે એની પાછળનું કારણ શું તો એમાં કહેવાય કે ઇમ્પિડન્સ બરોબર, મતલબ કે કેપેસિટન્સ ઇન્ડક્ટન્સ હશે તો એનો ઇમ્પિડન્સ બદલાય છે અને ઇમ્પિડન્સ બદલાતા આમાંથી જે પ્રવાહ છે એ પ્રવાહ અચળ રહેવાની જગ્યાએ બદલાય છે। હું માની લો કે પ્રવાહ બદલાઈ ગયો તો મતલબ કે ત્યાં ડિટેક્ટ થશે કે એ એવું સાયરન વગાડશે કે અહીંયાથી કોઈક એવી વસ્તુ પસાર થાય છે કે જેના કારણે પ્રવાહના મૂલ્યમાં વધારો અથવા તો ઘટાડો થાય છે અને જેના કારણે ધ્વનિ તમને સંભળાય છે અને જેના માટે આપણે કહી શકીએ છીએ કે કોઈ પણ મેટલ ડિટેક્ટર હશે તો એ મેટલ ડિટેક્ટર માંથી જ્યારે તમે પાસ થાવ છો ત્યારે સાયરન વાગે છે અને એ મેટલ વસ્તુ હશે તો જ મેટલ હશે, નહીં તો સાયરન વાગશે નહીં। કેમ? કારણ કે જ્યારે મેટલ નથી તો આપણી બોડીમાંથી લગભગ પ્રવાહ ઇન્ડ્યુસ થતો નથી, પ્રવાહ પ્રેરિત થતો નથી એટલે પ્રવાહમાં કોઈ ફેરફાર થતો નથી। ઉદાહરણ નંબર 11, ચલો આ ઉદાહરણ પૂરું કરીને લેક્ચરની પૂર્ણાહુતિ કરીએ અને નેક્સ્ટ લેક્ચરમાં સ્વાધ્યાયના દાખલાની આપણે ચર્ચા કરીશું। તમને કીધું કે દર્શાવો કે એલસી પરિપથમાં મુક્ત દોલનમાં કેપેસિટર અને ઇન્ડક્ટરના કોઈ પણ સમયે સંગ્રહિત ઉર્જાનો સરવાળો અચળ હશે। સમજો ક્વેશ્ચન ફરીથી કહું, એલસી પરિપથની અંદર ઉર્જા જે છે કેપેસિટરમાં અને ઇન્ડક્ટરમાં, મતલબ માની લો કે કેપેસિટરની ઉર્જા જે છે એ યુસી છે અને ઇન્ડક્ટરની ઉર્જા છે યુબી, કેપેસિટરમાં વિદ્યુતીય ઉર્જા હોય અને ઇન્ડક્ટરમાં જે છે એ ચુંબકીય ઉર્જા હશે। તો બંનેની અંદર અલગ અલગ પ્રકારની ઉર્જા છે, એકમાં વિદ્યુતીય અને બીજામાં છે ચુંબકીય ઉર્જા, તો એ ઉર્જાનો સરવાળો હંમેશા અચળ જ રહે છે, ક્યારેય પણ બદલાતો નથી। પણ યાદ રાખજો અહીંયા તમને જે પરિપથ આપેલો છે એલસી પરિપથ છે। મેં તમને આગળ પણ કીધું કે એલસી પરિપથની વાત કરો છો તો એકમાંથી કેપેસિટન્સનું મૂલ્ય વધતું જાય ત્યારે ઇન્ડક્ટરનું મૂલ્ય ઘટતું જાય અને જ્યારે ઇન્ડક્ટરનું મૂલ્ય વધે છે ત્યારે કેપેસિટરનું મૂલ્ય ઘટે છે। ચલો તો આપણે પહેલા કેપેસિટરની વાત કરીએ, એ પહેલા તો પ્રવાહનું સૂત્ર અને વોલ્ટેજનું સૂત્ર વિદ્યુતભારનું સૂત્ર લખી દઈએ। તો વિદ્યુતભાર ક્યુ બરાબર ક્યુ ઝીરો કોસ ઓમેગા ડી અને પ્રવાહ આઈ બરાબર માઇનસ ક્યુ
ઇન્ટુ ઓમેગા, ક્યુ ઝીરો ઇન્ટુ ઓમેગા સાઇન ઓમેગા ટી. હવે તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે ક્યાંથી આવ્યું, મેં થિયોરિટિકલ કોન્સેપ્ટમાં સમજાવેલું છે, એમ છતાં પણ હું હજી એકવાર સમજાવી દઉં. આઈ બરાબર ડીક્યુ ના છેદમાં ડીટી, એકમ સમયમાં વિદ્યુતભારમાં થતો ફેરફાર ડીક્યુ ના છેદમાં ડીટી. તો આ પરિસ્થિતિ માટે તમે વિકલન કરો છો ક્યુ ઝીરો અચળ બાર ડી બાય ડીટી કોસનું વિકલન. તમને બધાને ખબર છે કે કોસનું વિકલન માઇનસ સાઇન થાય, તો ક્યુ ઝીરો માઇનસ સાઇન ઓમેગા ડી. પણ મેથેમેટિકલ રૂલ્સ પ્રમાણે આ બ્રેકેટ છે ખાલી ટી નથી, એની સાથે ઓમેગા ગુણાયેલો છે, એનું ફરીથી વિકલન થશે ડી બાય ડીટી ઓમેગા ટી નું વિકલન. ચલો ઓમેગા બાર, તો ક્યુ ઝીરો ઓમેગા બાર અને બાકીના પદમાં સાઇન ઓમેગા ટી અને ટી નું વિકલન વન થઈ જશે. આગળ માઇનસ લખી નાખો તો માઇનસ ક્યુ ઝીરો ઓમેગા સાઇન ઓમેગા ટી. ચલો આ તમને કેમ આવ્યું એનો આન્સર મળી ગયો. ચલો કેપેસિટરની ઉર્જાની આપણે વાત કરીએ. તો કેપેસિટરની ઉર્જા માટે સૂત્ર તમને લોકોને યાદ છે કે યુઈ અથવા તો યુસી ઇઝ ઇક્વલ ટુ હાફ સીવી સ્ક્વેર. વિદ્યુતીય કેપેસિટર હંમેશા વિદ્યુત ક્ષેત્ર ધરાવે છે, એટલે વિદ્યુતીય ઉર્જા હાફ સીવી સ્ક્વેર. અને હાફ સીવી સ્ક્વેર પ્રમાણે તમે વીને કાઢી નાખો છો તો V ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય સી, મતલબ જવાબ આવશે ક્યુ સ્ક્વેર બાય ટુ સી. મેં ક્યુના સ્વરૂપમાં એટલા માટે લખ્યું, મારી પાસે વિદ્યુતભાર અને પ્રવાહનો રિલેશન છે એટલા માટે. બરાબર, વિદ્યુતભાર માટે કિંમત લખી દો ક્યુ ઝીરો કોસ ઓમેગા ટી એનો હોલ સ્ક્વેર છેદમાં વન બાય ટુ સી. ચલો જવાબમાં તમારી પાસે લખી શકાય ક્યુ ઝીરો સ્ક્વેર કોસ સ્ક્વેર ઓમેગા ટી ડિવાઈડ બાય 2C. આ જવાબ કોના માટે મળ્યો, તો કેપેસિટરની ઉર્જા એટલે UE માટે. ચલો સેકન્ડ પાર્ટમાં વાત કરો ઇન્ડક્ટરની ઉર્જા. ઇન્ડક્ટરની ઉર્જા માટે તમને લોકોને યાદ છે કે મેગ્નેટિક ફિલ્ડ છે એટલે B UB ઇઝ ઇક્વલ ટુ હાફ LI સ્ક્વેર. ચલો આઈ ની કિંમત આપણી પાસે છે જ ઓલરેડી, માઇનસ ક્યુ ઝીરો ઓમેગા સાઇન ઓમેગા ટી એનો હોલ સ્ક્વેર. ચલો સંકલન વર્ગ કરી નાખો તો માઇનસ નો વર્ગ પ્લસ ક્યુ ઝીરો સ્ક્વેર ઓમેગા સ્ક્વેર સાઇન ઓમેગા ટી અને સાઇન નો પણ વર્ગ. ચલો યુ બી મળી ગયું, બંનેનો સરવાળો કરી દઈએ, બે પદ આપેલા છે બંને પદનો સરવાળો. તો ટોટલ ઉર્જા યુ બરાબર યુઈ પ્લસ યુબી, બે માંથી કઈ જ કોમન અત્યારે નીકળતું નથી. બરાબર, હવે આપણી પાસે અત્યારે કિંમતમાં ક્યુ ઝીરો છે એક આવશે, ટુ છે એ બાર આવશે. તો લખી નાખ્યું ક્યુ ઝીરો સ્ક્વેર કોમન અને ટુ કોમન. જો આ પદમાંથી અને આ પદમાંથી મેં બે પદ અને સમીકરણ એક લખી દો અને સમીકરણ બે લખો, સમીકરણ એક અને બે માંથી ક્યુ ઝીરો કોમન, તો કૌંસમાં વધશે કોસ સ્ક્વેર ઓમેગા ટી છેદમાં સી પ્લસ એલ એમનો એમ. બરાબર, ઓમેગાની કિંમત આપણે લખી નાખીએ તો ઓમેગા ઇઝ ઇક્વલ ટુ, ઓમેગા સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ વન બાય LC કહેવાય. ચલો આપણી પાસે ઓમેગા સ્ક્વેર છે એટલે એકના છેદમાં LC લખી નાખો, અને આ બાજુ છે સાઇન સ્ક્વેર ઓમેગા ટી એલ એલ કટ. હવે બેના છેદમાં સી થઈ ગયો, સી કોમન, ક્યુ ઝીરો સ્ક્વેર બાય ટુ સી, અને વધ્યું કોસ સ્ક્વેર ઓમેગા ટી પ્લસ સાઇન સ્ક્વેર ઓમેગા ટી, અને બે કોસ સ્ક્વેર વત્તા સાઇન સ્ક્વેર વન, તો માત્ર જવાબ આવશે ક્યુ ઝીરો સ્ક્વેર બાય ટુ સી. વિદ્યુત ભારનું મહત્તમ મૂલ્ય હંમેશા અચળ રહે છે, જે સમય પર આધારિત નથી. તો આમ કહી શકાય કે ઇન્ડક્ટર અને કેપેસિટરની બેની ઉર્જાનો સરવાળાની વાત કરો, એકલાની બેની ઉર્જાની જો તમે વાત કરશો તો હંમેશા ટોટલ સરવાળો અચળ મળે છે ગમે તે પરિસ્થિતિમાં. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો, હેવ અ નાઇસ ડે.